સ્વાગત છે તમારું મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું ભીંડાનું શાક। મારી રેસીપી તમને ગમે તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરશો। આજે આપણે બનાવીશું ભરેલા ભીંડાનું શાક। ભીંડા છે એને આપણે સમારી લીધા છે, વચ્ચેથી ફાટ પાડીને આપણે આવી રીતે નાના નાના ભીંડા લેવાના છે। હવે એના માટે આપણે જોઈશે એના માટે સામગ્રી લઈશું એક લીંબુ, ગરમ મસાલો, હિંગ, સંભાર મસાલો એ અવેલેબલ ના હોય તો પણ ચાલશે, આદુ લસણ મરચાંની પેસ્ટ, તેલ, મીઠું અને ઘરના રેગ્યુલર મસાલા। એ આપણે મસાલો રેડી કરીએ। પહેલાં નાખીશું હિંગ, ગરમ મસાલો 1 ચમચી, આદુ લસણ મરચાંની પેસ્ટ 2 ચમચી, સંભાર મસાલો અવેલેબલ હોય તો નાખો, નહીં તો કંઈ નહીં, મીઠું સ્વાદ અનુસાર, લીંબુ નીચીશું। લીંબુમાં પણ તમે જે રીતે ખટાશ લેવા માંગતા હોય એ રીતે લેવી। આપણે અડધું લીંબુ નીચવું છે। તેલ, તેલ 1 ચમચી જેટલું, હળદર, મરચું જે તીખાશ છે એ પ્રમાણે, મારે રેગ્યુલર મરચું જ છે, કાશ્મીરી મરચું યુઝ નથી કર્યું, ધાણા જીરું પાવડર, આ બધું મિક્સ કરી દઈશું। તમે જોઈ શકો છો આપણો મસાલો રેડી થઈ ગયો છે। હવે આપણે ભીંડા ભરીશું। આ પ્રમાણે આપણે ભીંડા ભરવાના છે, તમે જોઈ શકો છો। દબાઈ દેવાના ભીંડાને ભર્યા પછી, તો તમારો મસાલો બહાર ના નીકળે। તમે જોઈ શકો છો આપણા ભીંડા આવી રીતે ભરાઈ ગયા છે। હવે આપણે તેલ મૂકીશું। હવે ફ્રાય કરવાના છે, એટલે મીડિયમ આંચ ઉપર બનાવવાના છે। આપણે હિંગ પહેલાં મસાલામાં નાખી દીધી છે, એટલે હવે આપણે થોડી મેથીનો વઘાર કરીશું। મેથી ઓપ્શનમાં છે, ના નાખો તો ચાલશે। તેલ આપણું થઈ ગયું છે। હવે રીતે ભીંડા મૂકી દેવાના। આ ખાવામાં ખૂબ ટેસ્ટી લાગશે। લગભગ નાના બાળકોને તો બહુ જ પ્રિય હોય છે। તમે જોઈ શકો છો આપણા ભીંડા, એને આવી રીતે થોડી ટાઈમ પછી ફેરવતા રહેવાનું, મસાલો ના નીકળે એ રીતે।
જોઈ શકો છો આપણા ભીંડા થઈ ગયા છે ને ભીંડા ભરતા જે આપણો મસાલો વધ્યો હતો એને પણ આપણે સાતરી દીધો છે. એ આપણે ભીંડા ઉપર નાખી દઈશું. જોઈ શકો છો આપણા ભીંડા થઈ ગયા છે. હવે આપણે કોથમરી નાખી દઈશું.